હેલો ફૂડીઝ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ ઘરે જ એકદમ સરળતાથી મકાઈ અને જુવારની ધાણી। બજારમાંથી તો તમે ફોડેલી ધાણી લાવતા જ હશો, પરંતુ આજે હું તમને ઘરે જ ધાણી ફોડતા શીખવાડીશ। આ ધાણી એકદમ બજારમાં મળે તેવી જ તૈયાર થશે। તો ચાલો આપણે એકદમ ફટાફટથી ઘરે જ બની જાય તેવી ધાણી બનાવવાનું શરૂ કરીએ। ધાણી બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં એક નાની વાટકી જુવારના દાણા અને એક વાટકી મકાઈના દાણા અને અહીં મેં જાડું મીઠું આવે તે લીધું છે। આ મીઠું તમને કરિયાણાવાળાની દુકાન પરથી આસાનીથી મળી જશે। આ મીઠું જે બજારમાં લારીવાળા ભૂંગળા શેકતા હોય તેની પાસે હોય છે તે જ મીઠું છે અને આ મીઠાને તમે વારંવાર વાપરી શકો છો। હવે ધાણી ફોડવા માટે ગેસ પર એક પેન મૂકીશું અને તેમાં મીઠું ઉમેરી દઈશું। હવે આ મીઠાને ગેસની હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી લેવાનું છે। આ મીઠાને ગરમ થતાં 3 મિનિટ જેટલો સમય લાગશે। આ રીતે ફેરવતા જઈ બધું જ મીઠું સરસ ગરમ થઈ જાય પછી તેમાં થોડા મકાઈના દાણા ઉમેરીશું અને આ રીતે ચમચાની મદદથી મિક્સ કરતા જઈ ગરમ થવા દઈશું। અને હવે જારની મદદથી મીઠાને ફેરવતા જઈ દાણા ગરમ થશે એટલે ફૂટવા લાગશે। આ રીતે તેને ઉપર કોઈ જાળી જેવું આ રીતનું ઢાંકણ આડું રાખવાનું, નહીં તો ધાણી ફૂટવાની સાથે મીઠું પણ ઉડીને બહાર આવશે। તો તમે જોઈ શકતા હશો કે કેટલી સરસ આપણી મકાઈની ધાણી ફૂટીને તૈયાર થઈ ગઈ છે। હવે તે જ રીતે આપણે આ જ ગરમ મીઠામાં જુવારના દાણા ઉમેરીશું અને તેને પણ ચલાવતા રહી જાળી આડી રાખી ફોડી લેવાની છે। તો તમે જોઈ શકતા હશો કે જુવારની ધાણી પણ સરસ ફૂટીને તૈયાર થઈ ગઈ છે। તો તેને પણ એક ડીશમાં લઈ લઈશું। તમારે જેટલી ધાણી ફોડવી હોય તેટલી ધાણી તમે આ જ મીઠામાં ફોડી શકો છો અને આ મીઠાને આપણે નાખી નથી દેવાનું, પરંતુ આ મીઠું ઠંડુ થઈ જાય પછી બોટલમાં ભરી મૂકી દેવાનું અને ફરી તમે આ મીઠામાં ધાણી ફોડી શકો છો। આ મીઠામાં ભૂંગળા બટેટાના ભૂંગળા પણ સરસ રીતે શેકાય છે અને જે કલરવાળા નાની નાની રિંગ્સ, સ્ટાર્સ, એબીસીડીઝ જે આવે છે તે પણ સરસ રીતે શેકાય છે। આમ આ મીઠાનો તમે વારંવાર યુઝ કરી શકો છો। તો તૈયાર છે આપણી એકદમ સરળતાથી ઘરે જ બની જાય તેવી મકાઈ જુવારની ધાણી। તો તમે જોઈ શકતા હશો કે એકદમ માર્કેટ જેવી જ આપણી ધાણી ફૂટી છે। ખાસ હોળી પર આ શેકેલી ધાણી ખાવાનું મહત્ત્વ રહેલું છે। તો આ હોળી પર તમે પણ ઘરે જરૂર બનાવજો। તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ધાણી ફોડવાની રીત પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।